વિદ્યાર્થી મિત્રો કેમ છો બધાય મજામાં? લાસ્ટ ટાઈમ મેં તમને ક્વેશ્ચન પૂછેલો હતો કે કોઈ પણ સંખ્યાની શૂન્ય ઘાતનો જવાબ 1 શા માટે થાય? ટ્રાય કરેલી છે બધાએ? સાહેબ ટ્રાય તો કરી પણ મગજમાં ન બેઠો કઈ રીતના પ્રૂવ કરી શકાય, બરોબર? ચાલો આપણે સાબિત કરીએ. કોઈ પણ સંખ્યાની 0 ઘાત કીધી છે ને બેટા, બરોબર? તો હું અહીંયા 3 ની 0 ઘાત લખું છું. જુઓ 3 ની 0 ઘાત. ઓકે, તમે 3 ની જગ્યાએ કોઈ પણ સંખ્યા રાખી શકો છો. આપણે શું કીધું છે? કોઈ પણ સંખ્યા. ચાલો તો હવે 0 બરોબર આવી રીતના લખી શકાય. 0 બરોબર 2 માઇનસ 2. તમે કહેશો હા સર ઓબ્વિયસલી લખી જ શકાય, તો સનાતન સત્ય છે કે 2 માંથી 2 જાય તો 0. તો 0 ની જગ્યાએ મેં શું લખી નાખ્યું? 2 માઇનસ 2. હવે તમને ક્વેશ્ચન એવો થાય કે સાહેબ 2 માઇનસ 2 શું કામ? 1 માઇનસ 1 કેમ નહીં? ગમે તે લખી શકાય. 5 માઇનસ 5, 7 માઇનસ 7, કોઈ પણ આપણે તો ખાલી પ્રૂફ આપવાની છે એટલા માટે મેં શું રાખ્યું છે? 2 માઇનસ 2. ચાલો હવે આને આવી રીતના લખી શકાય સ્ટુડન્ટ્સ કે 3^2 ઇન્ટુ 3^-2. 3 ની 2 ઘાત ગુણાકારમાં 3 ની -2 ઘાત. આવી ગયું છે બેટા આ બધું પ્રાઇમરીમાં 5મા 6ઠા ધોરણમાં, બરોબર? એટલે વધારે ડેપ્થમાં નથી જતો. ચાલો હવે 3 ની 2 ઘાત એઝ ઇટ ઇઝ. આ 3 ની -2 ઘાત છે એને મારે પ્લસ કરવી હોય તો સાહેબ છેદમાં વહી જાય તો કેવી થઈ જાય? પ્લસ. એટલે શું થઈ જશે? 1/3². ઓકે, હવે તમે એમ કહેશો કે સાહેબ આ તો ઇઝીલી કટ થઈ જાય છે. કોણ? તો કે 3² અને 3². વોટ ઇઝ યોર ફાઇનલ આન્સર? 1. કેના બરોબર આવ્યો? તો કે 3 ની 0 ઘાત બરોબર. પ્રૂવ થઈ ગયું બેટા? 3 ની 0 ઘાત બરોબર 1. હવે તમારે અહીંયા 3 ની જગ્યાએ ગમે તે રાખી શકો. આ જ રીતના સાબિત કરવાનું છે. ઘાતમાં તમારે જે રાખવું હોય તે, પણ 0 થાય એવી રીતના સંખ્યા સેટ કરવાની, બરોબર? થઈ ગયું સાબિત 3 ની 0 ઘાત બરોબર 1. સાહેબ બીજી કોઈ મેથડ કહેશો અમને? ચાલો બીજી મેથડ કહું. અહીંયા ધ્યાન આપે છે બધા કે 2 ની 3 ઘાત હોય, 2 ની 3 ઘાત, તો એને આવી રીતના લખાય. હવે એ તો મને પણ ખબર છે કે 2 ની 3 ઘાતનો આન્સર 8 આવે, પણ એ 8 ને મારે આવી રીતના રિપ્રેઝન્ટ કરવા છે. 2 × 2 × 2 × 1. સર ગુણાકારમાં 1? ક્વેશ્ચન માર્ક. ગુણાકારમાં 1 લખી શકાય કારણ કે કોઈ પણ સાથે એક ગુણાકારમાં રાખશું તો કંઈ ફેર થતો નથી. ઓકે ચાલો હવે મારે 2 ની 0 ઘાત સુધી પહોંચવું છે સાહેબ. તો તમે કહેશો કે સર 2 ની ઉપર 3 ઘાત હતી તો 2 છે કેટલી વખત ગુણાકારમાં આવે છે? 1, આ 2 અને 3. હવે માની લ્યો કે 2 નો સ્ક્વેર કરું તો 2 છે કેટલી વાર ગુણાકારમાં આવે સાહેબ? બધા જોર જોરથી બોલે છે સર 2 વખત ગુણાકારમાં આવે. તો ચાલો 2 × 2 × 1. ઓકે, તો કે જોઈ શકો છો સાહેબ 2 છે ઉપર ઘાતમાં, તો 2 છે કેટલી વખત આવ્યો? 1 વખત આવ્યા. સાહેબ આપણો ટાર્ગેટ શું છે? તો કે આપણે તો 0 ઘાત સુધી પહોંચવું છે, બરોબર? તો હજી 1 વખત કટ કરી નાખું. તો ચાલો 2 ની 1 ઘાત, એટલે માથે 1 ઘાત છે એટલે 2 1 છે એ કેટલી વખત લખવાના સાહેબ? તો કે 1 વાર. 2 × 1. ઓકે, હવે તો તમે આરામથી વિચારી લીધું છે બધે મગજમાં કે સાહેબ 2 ની 0 ઘાત. યસ, 2 ની 0 ઘાત. ઉપર બેટા 0 ઘાત છે 0. 0 એટલે 2 એક પણ વખત લખવાના નથી. આ 2 છે 2 એકેય વખત લખવાના નથી. એમ મગજમાં ન બેસો તો વિચારો છે પેલા 3 વખત હતા ને, પછી તમારે 2 નો સ્ક્વેર કર્યો એટલે તમે 1 વખત આ બગડો કાઢી નાખ્યો. કેટલી વખત લખ્યા? પછી 2 વખત. ફરી પાછો તમારે નેક્સ્ટ સ્ટેપ શું હતું? 2 ની 1 ઘાત. ફરી પાછો તમે 1 વખત 2 કેન્સલ કરી નાખ્યા. ઓકે, અને લાસ્ટમાં તમે પાછો 1 વખત 2 ને કેન્સલ કરી નાખશો એટલે છેલ્લે આવે છે 2 ની 0 ઘાત. એટલે કે 2 તમારે લખવાના જ નથી, પણ આ ગુણાકારમાં જે 1 હતો એ તો આવશે ને અહીંયા. તો એટલા માટે સાબિત થાય છે કે 2 ની 0 ઘાત બરોબર 1. ક્લિયર છે બધાને? ઓકે ચાલો આ તમે લોકો નોટ ડાઉન કરી લ્યો. આપણા પ્રીવિયસ લેક્ચરનો જે ક્વેશ્ચન હતો એનો આન્સર લખી નાખેલો છે. ઓકે સ્ટુડન્ટ્સ, હવે તમારામાંથી ઘણા બધા એટલે કે મોસ્ટ ઓફ સ્ટુડન્ટ્સનો એક મૂંઝવતો એક ક્વેશ્ચન છે કે સર 10થમાં ત્રિકોણમિતિમાં એક નિત્યસમ આવતો હતો, એક ઇક્વેશન કે sin² θ + cos² θ બરોબર 1. ઘણા સ્ટુડન્ટ્સના ફોન આવે છે, મેસેજીસ આવે છે કે સર આ સમજાતું નથી. યાદ રાખી લીધું, આપણે 10મામાં યાદ રાખી લીધું, મેથ્સમાં સારા માર્ક પણ મેળવી લીધા, પણ પ્રૂફ તો જોઈએ ને બેટા. મેથ્સમાં કોઈ પણ આઈડેન્ટિટી હોય એની પ્રૂફ હોય. ક્યાંથી આવ્યું?
એ ક્યાંથી એવું એ ક્વેશ્ચન માર્ક છે તમારા મગજમાં. તમને એ ખબર નથી કે સર સાબિત કઈ રીતના થાય. બરોબર, યાદ બધાને છે સાઇન સ્ક્વેર થીટા પ્લસ કોસ સ્ક્વેર થીટા, રાતમાં કોક બોલે એટલે બધા આન્સર આપી દે સર 1 થાય. પણ કેવી રીતે થાય ચાલો જોઈએ આજે. ઓકે બેટા, તો એના માટે આપણે કાટકોણ ત્રિકોણ અહીંયા લઈએ છીએ. ઓકે, આ છે કાટખૂણો. નામ આપું છું ત્રિકોણનું ABC. ઓકે ચાલો, હવે આપણે આ બાજુને નામ આપી દઈએ સ્મોલ a, આ બાજુને નામ આપી સ્મોલ b અને આને નામ આપી દઈએ સ્મોલ c. ઓકે, હવે આ તો એક કાટખૂણો છે એટલે તો 90 ડિગ્રી ફિક્સ થઈ ગયો. હવે તમારા માટે બે ઓપ્શન છે, તમારે આને થીટા રાખવો હોય તો પણ લઈ શકાય અને આને થીટા રાખવો હોય તો પણ લઈ શકાય. તો હું અહીંયા થીટા રાખું છું, થીટા રાખી દીધા થીટા. ઓકે, હવે જુઓ 10th માં તમે ભણી ગયા કે કાટકોણ ત્રિકોણ એમાં સાઇન થીટાનું ફોર્મ્યુલા શું થાય, સાઇન થીટા. તો અહીં લખું છું કે સાઇન થીટા બરાબર સામેની બાજુ એના છેદમાં કર્ણ. તમે બોલતા હતા ને સાબાના છેદમાં કર્ણ. ઓકે ચાલો, આ થીટા છે તો આ થીટા માટે સામેની બાજુ કોણ થશે, સી. ચાલો સી છેદમાં શું છે, કર્ણ. કર્ણ કોને કહેવાય બહુ સારી રીતે ખબર છે, કાટખૂણાની સામેની બાજુ અહીંયા છે બી. ચાલો, તો સાઇન થીટા બરોબર શું આવે છે, સી ના છેદમાં બી. ઓકે, હજી એક આપણે આમાં એક વખત કોસ થીટા લઈએ. કોસ થીટા, કોસ થીટાનો ફોર્મ્યુલા પણ તમને બધાને આવડે છે, યાદ કરો 10th શું આવતું હતું ફોર્મ્યુલા, યસ, પાસેની બાજુ છેદમાં કર્ણ, પાબાના છેદમાં કર્ણ. ઓકે ચાલો, આ થીટા છે, થીટા. થીટા માટે પાસેની બાજુ કોણ થાય. હવે ઘણા વિચારતા સાહેબ આ પણ પાસેની છે, આ પણ પાસેની છે. નહીં, યાદ કરો આ તો કર્ણ છે, ફિક્સ જ છે. કાટખૂણાની સામેની બાજુ કર્ણ. એટલે હવે તમારા માટે આ થીટા હોય તો થીટાની પાસેની બાજુ કોણ થશે, એ. ચાલો, એ એના છેદમાં કર્ણ તો આપણને ખબર જ છે, બી અહીંયા પણ લખેલો છે. તો ધેરફોર cos થીટા ઇઝ ઇક્વલ ટુ a બાય b. સર આ તો તમે સાઇન અને કોસની વેલ્યુ લખી, આપણે શું પ્રૂવ કરવું છે તો કે સાઇન સ્ક્વેર થીટા પ્લસ કોસ સ્ક્વેર થીટા બરોબર 1. ઓકે, હવે આપણે કાટકોણ ત્રિકોણની વાત કરતા હોય ને જો તમે પાયથાગોરસ નામના ગણિત શાસ્ત્રીને યાદ ના કરો, એવું તો કઈ રીતના શક્ય છે, બરોબર. ચાલો યાદ કરીએ પાયથાગોરસને. તો પાયથાગોરસના પ્રમેય પરથી ચાલો યાદ કરે છે બધા. પાયથાગોરસનો પ્રમેય શું હતો તો કે સર ત્રિકોણ એબીસી હોય, ખૂણો બી જે કાટખૂણો હોય તો શું થાય કે પાયથાગોરસનો પ્રમેય AB સ્ક્વેર પ્લસ BC સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ AC સ્ક્વેર. ક્લિયર છે બધાને? આ AB આ BC એટલે કે કાટખૂણો બનાવતી બાજુ, આ બે બાજુ જે કાટખૂણો બનાવે છે તો એના વર્ગ, એનો સરવાળો કોના જેટલો થાય તો કે કર્ણ. કર્ણ એટલે કે AC, કર્ણના વર્ગ જેટલો થાય, બરોબર. ચાલો, હવે અહીંયા તમે જોઈ શકો છો AB ની લંબાઈ છે, AB બાજુ જેની લંબાઈ કેટલી રાખેલી છે આપણે, C. એટલે AB ની જગ્યાએ આપણે અહીં C લખી નાખીએ એટલે થઈ જશે C સ્ક્વેર પ્લસ BC એટલે આ બાજુ છે BC, એનું માપ કેટલું રાખેલું છે આપણે, A. મૂકી દઈએ A એટલે A સ્ક્વેર. સામેની સાઈડ શું આપેલું છે, AC. AC નું માપ તમે જોઈ શકો છો B સ્ક્વેર. ડન. ઓકે ચાલો, હવે બંને બાજુ છે ને આપણે B સ્ક્વેર વડે ભાગી નાખીએ. કોના વડે? B ના વર્ગ વડે. તો ધેરફોર C સ્ક્વેર એના છેદમાં B સ્ક્વેર પ્લસ A સ્ક્વેર એના છેદમાં B સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 1. ક્લિયર અત્યાર સુધીનું બધું? તો કે યસ સર. હવે C સ્ક્વેર ના છેદમાં B સ્ક્વેર છે એને આવી રીતના લખી શકાય, C બાય B હોલ સ્ક્વેર. A સ્ક્વેર બાય B સ્ક્વેર જેને આવી રીતના લખી શકાય, A બાય B એનો હોલ સ્ક્વેર. રાઈટ હેન્ડ સાઈડમાં 1 છે એઝ ઇટ ઇઝ. હવે અહીંયા જુઓ, C બાય B બરોબર શું લખી શકાય? બધા કહે છે સર સાઇન થીટા લખવાના થાય. ચાલો લખી નાખીએ. તો સાઇન થીટાનો સ્ક્વેર પ્લસ A બાય B ઇઝ ઇક્વલ્સ ટુ શું લખી શકાય? કોસ થીટા, બરોબર. A બાય B બરોબર થશે કોસ થીટા, કોસ થીટાનો સ્ક્વેર. ઓકે, ઇઝ ઇક્વલ ટુ 1. ઓકે, હવે આ વર્ગ છે કોને આપવાનો થાય? સાઇન, બરોબર. હકીકતમાં શું છે બેટા, જો સાઇન થીટા જે કઈ કિંમત દર્શાવે છે
સાઇનનો સ્ક્વેર ન હોય. કોનો સ્ક્વેર હોય? તો કે સાઇન થીટાનો સ્ક્વેર હોય. પણ આપણે લખીએ છીએ આવી રીતના સાઇન સ્ક્વેર થીટા પ્લસ કોસ સ્ક્વેર થીટા ઇક્વલ ટુ 1. આ થઈ ગઈ પ્રૂફ. અત્યાર સુધી યાદ જ રાખ્યું હતું. ક્યાંથી આવ્યું જોઈ શકો છો બધા. અહીંયા એક જ કાટકોણ ત્રિકોણ આપણે લીધેલો છે, બરોબર. સાઇન થીટા કોસ થીટા પણ તમને આવડતું હતું કઈ રીતના લખવાના હોય. પાયથાગોરસે આવડતો હતો, પણ વિચાર નહોતો કે સાહેબ કઈ રીતના સાબિત થાય. આ વિચાર તમારી સમક્ષ રજૂ કરી દીધો, બરોબર છે. ધ્યાન રાખજો, બેયમાં શું છે? થીટા. આ બે થીટા સેમ જ હોય. એનો મતલબ કે તમે અહીંયા જો 30 મૂકશો તો અહીંયા થીટા છે, અહીંયા પણ તમારે શું મૂકવાના થાય? 30. 5 ખૂણા તમે ભણી ગયા, 0, 30, 45, 60 અને 90. ઓકે, ચલો હજી તમારે પ્રૂફ જોતી હોય તો આમાં તમે થોડીક વાર માટે થીટા બરોબર 30 મૂકી દો જોઈએ. થીટા બરોબર 30. ચાલો, તો આવું થશે કે સાઇન 30 એનો સ્ક્વેર પ્લસ કોસ 30 એનો સ્ક્વેર થશે ને. આમાં આપણે શું મૂકીએ છીએ? થીટા બરોબર 30. આપણે ચેક કરવું છે, જો આમાં ઇક્વલ ટુ 1 નથી લખતો, મારે ચેક કરવું છે કે થીટા બરોબર 30 મૂકીએ છીએ તો એનો આન્સર શું આવે છે, બરોબર. ચલો, બધાને ખ્યાલ છે કે સાઇન 30 એટલે કેટલા થાય? હવે જોજો, અહીંયા પાછું એવું ન વિચારતા કે સાઇન અને 30 નો ગુણાકાર કરેલો છે. સાઇન અને 30 નો ગુણાકાર નથી, એક એંગલ છે, ખૂણો. ચાલો અહીંયા બતાવું તમને. તમે વિધેય તો ભણી ગયા હમણાં, થોડોક ટાઈમ પહેલા જ આપણે ભણી ગયા. આ એ છે આપણો પ્રદેશ છે અને બી છે સૌપ્રદેશ છે. એમાં હું આવી રીતના ખૂણા રાખું છું, ખૂણા બધા 30 ડિગ્રી, 45 ડિગ્રી, 60 ડિગ્રી, 90 ડિગ્રી, 0 ડિગ્રી પણ રાખી શકાય, બરોબર. આ તો મેં રેન્ડમલી કોઈ પણ ખૂણા રાખેલા છે. સામેની સાઈડ 1/2, ઓકે, 1/√2, √3/2, 1. ચાલો, શું આપણે સ્ટડી કરેલું હતું? તો કે આ પ્રદેશ છે, આ સ્વપ્રદેશ છે. સાહેબ ફંક્શન તો જોશો ને, ફંક્શન. આપણે ફંક્શન f વડે દર્શાવતા હતા, પણ ફંક્શન કોઈ પણ હોઈ શકે. અહીંયા હું સાઇન નામનું ફંક્શન એપ્લાય કરું છું. કયું? સાઇન. ઓકે, તો હવે તમે માનો કે 30 છે આપણા માટે ઇનપુટ છે. 30 છે એ એક એંગલ છે જે ઇનપુટ છે. એને તમે શું અપ્લાય કરો છો? સાઇન નામનું વિધેય. એટલે એ બનશે આવી રીતના સાઇન 30. ઓકે, આ સાઇન એને આપણે 30 ડિગ્રી જઈને આપણે સાઇન અપ્લાય કરી દીધો એટલે શું થઈ જશે? સાઇન 30. પણ સાઇન 30 નો આન્સર શું આવે છે એ તો તમને ખ્યાલ છે, 1/2. એટલા માટે 30 ડિગ્રી જે કોની સાથે કનેક્ટ થશે? 1/2 સાથે. એટલે હવે તમને ખ્યાલ આવે છે કે સાઇન થીટા અહીંયા મેં લખ્યો તો સાઇન થીટા, તો થીટા અને સાઇન નો ગુણાકાર નથી. એક થીટા જે કોઈક એંગલ હતો, ખૂણો હતો, એને આપણે સાઇન નામનું વિધેય અપ્લાય કરેલું છે. સાહેબ ગુણાકાર નથી કોઈ દિવસ, સાઇન અને થીટાનો ગુણાકાર નથી. એવી જ રીતના અહીંયા મેં સાઇન 30 અને કોસ 30 લખેલા છે. હવે શું સમજવાનું છે તમારે? કે સાઇન 30 છે એ કંઈક વેલ્યુ છે, કોસ 30 છે એ પણ કંઈક તમને કિંમત જ આપશે. આ તમે લખેલું જ છે. સાઇન 30 એટલે કેટલા થાય? 1/2. ચાલો, તો હવે અહીંયા આપણે સાઇન 30 બરોબર 1/2 પુટ કરીએ તો શું થશે બેટા? જવું જોઈએ 1/2 એનો સ્ક્વેર પ્લસ √3/2 એનો સ્ક્વેર. કોસ 30 તમને ખબર છે, √3 ના છેદમાં શું થાય? 2. ઓકે, સ્ક્વેર કરો એટલે શું થઈ જશે? 1/4 પ્લસ √3 નો સ્ક્વેર કરશો એટલે શું થઈ જશે? 3/4. બેયના છેદ સરખા છે. ઓકે, તો ડાયરેક્ટ અંશનો સરવાળો કરી નાખો. 1 + 3 / 4. ઓકે, 4 ના છેદમાં 4. શું આન્સર આવે છે? 1. આ તો ખાલી થીટા બરોબર કેટલા મૂક્યા? 30. 45 મૂકીને પણ ચેક કરી લેજો, એ હોમવર્કમાં રહેશે, બરોબર. 60 ડિગ્રી માટે પણ ચેક કરી લેજો, 90 માટે પણ ચેક કરી લેજો. હજી 0 મેં આમાં લખ્યો નથી. 0 ડિગ્રી માટે પણ પોસિબલ છે. પણ શરત શું છે? જે એંગલ તમે અહીંયા મૂકશો એ જ એંગલ અહીંયા પણ મૂકવાનો થાય. એંગલ આ બે સેમ જ છે. થીટા છે તો થીટા, પછી તમે 30 મૂકો તો અહીંયા પણ 30, બે જગ્યાએ 45 મૂકવો હોય તો પણ છૂટ, 60 ડિગ્રી મૂકવાની પણ છૂટ. એ તમે હોમવર્કમાં ચેક કરી લેજો, બરોબર. બાકીના જે આપણા 4 ખૂણા છે એના માટે. ઓકે, ઓકે. આજનો મારો ક્વેશ્ચન છે, તમારી સમક્ષ અહીંયા ઉપર લખું છું, -3 × -2 = 6 ક્વેશ્ચન માર્ક. એ તો મને પણ ખબર છે કે -3 × -2 નો આન્સર 6 આવે, પણ શા માટે? શું કામે? અત્યાર સુધી ઘણી બધી વખત આપણે લખી નાખ્યું કે -3 × -2 = 6, પણ ક્યારે એ વિચાર્યું સાહેબ કે આવું શું કામ થાય છે? વિચારવાની મજા છે, એ જ મેથ્સમાં છે, બરોબર. ચાલો વિચારો.
નેક્સ્ટ લેક્ચરમાં મને આન્સર આપજો. મેં તમને નંબર પણ આપેલા છે, એ નંબર ઉપર તમે વોટ્સઅપ પણ કરી શકો છો, પણ ડિટેલમાં વિથ એક્સપ્લેનેશન. બરોબર, આઈ વોન્ટ પ્રૂફ, મારે પ્રૂફ જોઈએ છે. ક્લિયર? કઈ રીતના આવ્યું. બાકી કોમેન્ટ બોક્સ છે, એમાં પણ તમે કોમેન્ટ કરી શકો છો. નેક્સ્ટ લેક્ચરમાં આનો આપણે આન્સર જોઈશું. ઓકે, થેન્ક યુ.